अशुद्ध उपयोग समझाए मन बताना બીજા ના દોષ હોય તો આવો છે ના તો તેવો છે ને આવું કરે છે ને સમજતો જ નથી તો ઉપયોગ ઉપયોગ શું ક્યાં કહેવાય. શુદ્ધાત્મા રહેવો જોઈએ અને આ રિલેટિવ નિર્દોષ દેખાવું છે. શુદ્ધાત્મા આવો ગુનો કરતો જ નથી, એ શુદ્ધ જ છે. સિંધુભાઈથી ખરાબમાં ખરાબ કામ થઈ ગયું તો આ કેટલો ચંદુ ખરાબ માણસ છે, કેટલું ખરાબ કામ કર્યું એ થયું એટલે શુદ્ધાત્માનો ઉપયોગ ચૂક્યા. દેખાવું છે ભાઈ આ જેવા ભાવે પૂરણ થયેલું તે ગલન થાય છે, શુદ્ધાત્મા ચોખ્ખો છે. અને પૂતગલ તો આ પૂરણ થયેલો માલ ગલન થઈને ઉડી જવાનો છે. હા, એને ભ્રાંતિ હોય કે મેં ખરાબ કર્યું તો એનો આવતો ભાવ બગડશે. આપણે ભાવ બગાડવાની જરૂર નથી, આપણે તો શુદ્ધ જ જોવાની જરૂર છે. કોઈના દોષ દુખાયા આવો છે, અકળાઈ ગયા, સમજતો નથી, ખસાઈથી ભાન પડતો નથી એટલે શુદ્ધ આત્માનો ઉપયોગ ચૂક્યા. નીચો ગણીએ હું કેટલો હોશિયાર છું, આમ તો ઠેકાણું જ નથી, અક્કલ વગરનો છે, તોય ઉપયોગ ચૂક્યા. મને મળો, એને ઓછું મળો, મને વધારે મળો, પૈસા વધારે કમાવો, છેતરીને કમાવો, તોય જ ઉપયોગ શું ક્યાં. હવે વ્યાપાર જ કર્મનો ઉદય છે, એમાં જ કમાવું ખોટ જાવી એની અસર થાય છે ત્યાં સુધી શુદ્ધાત્માનો ઉપયોગ શું ક્યાં. બીજાને છેતરીને પોતે સુખી થવા જાય, બીજાને નુકસાન કરીને પોતે લાભ લેવા જાય તો ઉપયોગ શું ક્યાં. એને જુદો કેમ ગણ્યો તોય ઉપયોગ શું ક્યાં. ક્રોધ વપરાય, માન વપરાય, લોભ વપરાય, મોહ વપરાય, કપટ વપરાય તો ઉપયોગ શું ક્યાં. વિષય વિકાર દ્રષ્ટિ બગડી, આ કેવી સરસ છે ને, કેવો સરસ છે ને, રૂપાળો છે ને, ભોગવવાનો વિચાર સુધા આવ્યો ને, ભાન રહ્યું નહીં એટલે ઉપયોગ શું ક્યાં. દાદા કે ને અમારે નિરંતર અકર્તા દેખાય, નિર્દોષ દેખાય, શુદ્ધ જ દેખાય. એની પર દ્વેષ ગમે તેવું અપમાન કરીને ગયો હોય, પછી પાછો ફુલાર લઈને આવે તો ફુલાર ચડાવે તો માન નહીં, મીઠું લાગે નહીં, કડવું લાગે નહીં, પેલા ઉપર અભાવ થાય નહીં, આ માન આપનાર ઉપર રાગ થાય નહીં. એ શુદ્ધ ઉપયોગ ગમે એક ક્ષણ ચૂકીએ નહીં. વિલો ના મૂકી આત્માને, કહે છે ને અમારો આમાં હું ક્યાં છું એ સતત જાગ્રત હોય. અને એવી રીતે હું જેમ શુદ્ધાત્મા છું, દીપક જુદો, એમ પોતે શુદ્ધાત્મા જુદો અને ચંદુ જુદો, એટ એ ટાઈમ કાયમ નિરંતર રહેવું જોઈએ. અને એ વિજ્ઞાન આપણને આપ્યું છે, આપણે વાપરવાની જરૂર છે. નડે છે કોણ પેલી ગાંઠો, ક્રોધની ગાંઠ, માનની ગાંઠ, લોભની ગાંઠ, વિષયની ગાંઠ, બધી એ ગાંઠ પેલું ઊંધું દેખાડે આપણને. પાછું ગોઠવવાનું, રીસેટ કરવાનું, એ આ ઊંધું દેખાય છે, આ ચશ્મા ઊંધું દેખાડે છે, બાકી ખરેખર ચોખ્ખું છે. એને જાગૃતિ કહેવાય કે આ ખોટું થયું છે એ ખબર પડે તો જાગૃતિ, ખોટું થવાનું બંધ થતું જાય તો ઉપયોગ ટકશે. આ હું છું પોતાનું શુદ્ધત્વ બગડે નહીં ને બધી બાબતોમાં, હજારો બાબત બને દિવસની, બધામાં હું આ નથી, હું આ છું, જ્ઞાતા દ્રષ્ટા તે હું છું, કરનારો હું નથી, જાણનારો હું છું. એટલે રાખવું ના પડે, આ તો ગોઠવવું પડે ત્યાં સુધી જાગૃતિનું સ્ટેશન. એ વધારતા જાઓ, વધતું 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 અનુભવની કક્ષા આવશે ને પછી રહેશે કહો આ બે જ પોતપોતાના કામ કર્યા કરે, કરનારો એનું કામ કર્યા કરે, જાણનારો પોતાનું કામ કર્યા કરે. અને એ મોક્ષ માર્ગ એન્ટ્રી થઈ ગઈ આપણી, કે અહીંયાથી આપણો અહીં જ મોક્ષ ચાલુ થઈ ગયો. અનુભવમાં આવવું જોઈએ મુક્ત દશા, અહીંયા જ બધો વ્યવહાર હોવા છતાંય મુક્ત દશા. એ સ્ટેશન આ ભાવમાં
આ દેહમાં આપણને સિદ્ધ થવું જોઈએ. ચૂકાય છે એને પાછું ચેક કરવાનું, આ ચૂક્યા પાછું રીસેટ કરો, પાંચ આજ્ઞાથી પાછું કરેક્ટનેસ લઈ આવવાનું.